બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદને કારણે સર્જાયેલી અતિવૃષ્ટિ સામે અસરગ્રસ્ત વિસ્તારોમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા રાહત સામગ્રી વિતરણ કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં સતત 5-6 દિવસ ચાલુ રહેલા વરસાદના કારણે ગામડાઓ તેમજ શહેરોમાં પાણી ભરાઈ જવાથી મકાનો પડી ગયા છે, જમીનો ધોવાઈ ગઈ છે, રસ્તાઓ તૂટી ગયા છે. અતિભારે પવન ફૂંકાવાથી કેટલાક ઝાડ અને લાઇટના થાંભલા પડી જવાથી અમુક ગામડાઓમાં અંધારપટ પણ છવાયો છે. સુઈગામ, વાવ, લાખણી, ધાનેરા, થરાડ, ભાભર, દિયોદર, દાંતીવાડા જેવા તાલુકાઓમાં ભારે મુશ્કેલીઓ સર્જાય છે ત્યારે ગરવેહોણા તેમજ અસરગ્રસ્ત બનેલા લોકોને સહાય માટે સમગ્ર ગુજરાત રાજ્યમાં વિતરણ પામી રહેલું સંગઠન ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના યુવાનોએ અંદાજે 60,000થી વધુ ફૂડ પેકેટ, 25,000 જોડી કપડાં, 18,000 પાણીના પાઉચ, 700 ચોખાના કટા, 885 બોરી બાજરી ઘઉંનો લોટ તેમજ અન્ય જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ મોકલી હતી. ગુજરાત રાજ્યમાંથી અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ભરૂચ, મહેસાણા, સુરત, પાટણ તેમજ સરસ્વતી જેવા જિલ્લાઓમાંથી, બનાસકાંઠા જિલ્લામાંથી પાલનપુર, વડગામ, ડીસા, દાંતીવાડા, અમીરગઢ, કાંકરેજ તાલુકા શહેર સહિત ક્ષત્રિય ઠાકોર સેનાની ટીમોએ રાહત સામગ્રી લઈ અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકો સુધી પહોંચાડી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. વરસાદની તબાહીથી ઘણું બધું નુકસાન થયું છે જિલ્લામાં અને મારા વિસ્તાર ડીસામાં. કહું તો કોઈ પણ ગામ એવું ન હોય કે જ્યાં નુકસાન થયું નથી. આજે બિલકુલ વરસાદની તબાહીની અંદર એ ક્યાંક બોલું કેસ ડોલ ને આ બધું મળે છે, પણ જે બિલકુલ સાફ થઈ ગયું છે. રોજના રોજ મજૂરી કરીને એમનું પેટનું રોળિયું રળતા હોય એ બધા બેઠા છે. અત્યારે કોઈ રોજી નથી, કોઈ ધંધો નથી, કારણ કે બધા જ ખેતરો ઉજ્જળ પડ્યા છે. ખેડૂતોની જે જમીન ધોવાઈ ગઈ છે, જ્યાં ઓળો ચાલ્યો છે, જે રાજસ્થાનથી મોડી પાથાવાળા, કૂચાવાળા થઈ જે આખો ઓળો નીકળ્યો છે છેક લાખણી સુધી, એ તમામ ગામોની અંદર એકદમ સદંતર ખેતીની જમીન સાફ કરી દીધી છે. ખરેખર તાકીને બેઠા છે કે શું મળશે, શું થશે. હજુ સુધી એનું કોઈ સર્વે થયું નથી. તો ખરેખર તાકીદ સર્વે થવું જોઈએ, ખેડૂતને આશ્વાસન આપવું જોઈએ કે હવે આટલું તને મળવાનું છે, બાકીનું તું કરજે. આમ કરીને પણ એ બેઠો કરવાની વાત છે. જે ગરીબ માણસો છે ગામે ગામ, એ ખેતી પર આધારિત મજૂર હતા, એમને પણ રોજીરોટી માટેનો કઈ વિલંબ કરવો. ખરેખર નરેગાનું છે એ ચાલુ કરીને પણ આ ખેતરોની રેત નાખવી જ પડશે. તો નરેગામાં ચાલુ કરીને કરવું, ખેતરો તો રોજી મળે, પેલાનું ખેતર સુધરે, આવું કંઈકનું કંઈક ચાલુ કરવું પડશે. બાકી આમનું આમ તો તંત્ર દોડે છે, આવે છે, લોકો કેશ ડોલ ચૂકવવા જાય છે, આ બધું ચાલે છે, પણ જે ખાસ હેતુ છે એનું હજુ અસરકારક થતું નથી. હમણાં 4 દિવસ એવી બૂમાબૂમ ચાલી કે ભાઈ આ ગામ લીધા અસરગ્રસ્તમાં, ના ન લીધા, ક્યાંકથી લિસ્ટ આવ્યું છે એમાં બી હા હો થઈ ગયું. મેં કલેક્ટરશ્રીને મળ્યો, કાગળ લખ્યો, ફોન કર્યો, ને એમણે મને આજે કહ્યું છે કે બધા જ ગામ 100% સર્વે કરવાના છે અને મળવાપાત્ર સહાય આપવાની છે. એટલે મને બધાને મેં ફોન કરીને કહ્યું કે ભાઈ કલેક્ટર સાહેબને મળ્યો છું, ને એ લોકોએ કહ્યું છે, અને આજે છાપા માપવામાં પણ કહ્યું છે કે ભાઈ બધા ગામોનું સર્વે થશે. એટલે આવી જાત જાતના લોકો એકદમ ગભરાયેલા ખેડૂતો બેઠા છે. તો આના માટે કંઈકનો કંઈક ઉપાય કરવું જોઈએ. જે ગામોમાં કોઈ જાણતું નથી કે એની કોઈ ફરિયાદ નથી, પણ એના જો અંદર જઈને જોઈએ, ઇન્ટરવ્યુ જોઈએ, આજે જ વાત કરો તો આજે આપણે નાબખણા ગયા, એકદમ ખેડૂતોમાં તબાહી છે. સાથે સાથે ખેતરોમાં પાણી મળી ગયું છે, ઘર પડી ગયા છે, તો ખેતરવાળાને હજુ કોઈ કેશ ડોલ મળ્યું નથી, ઘણા બાકી છે એવા. એ જ રીતે આજે હુથિયા ગયા આપણે, ચોરા ગયા, ચારે બાજુથી ધોવાણ થઈ ગઈ છે ખેતીની જમીન, ખેતીમાં મકાનો. તો આના માટે તાત્કાલિક ખેતીની જમીનનું પણ સુધારા માટે કરવું જોઈએ અને એની વ્યવસ્થા તાત્કાલિક થવી જોઈએ. નરેગાના રૂપથી ચાલુ કરીને આ બધું લેવલ કરાવવું જોઈએ. નરેગામાં રોજી મળે, એક બાજુ આ ખેતર સુધરે, એવું ગામે ગામ શરૂ કરી દેવું જોઈએ. નિલેશ પટેલનો રિપોર્ટ, S9 ન્યૂઝ, પાલનપુર.